નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેલકમ ટુ એજ્યુકેશન વિથ સંદીપ યુટ્યુબ ચેનલ। વિદ્યાર્થી મિત્રો, 15 તારીખ 16 તારીખના કરંટ અફેરની આપણે આજે વાત કરીશું। સૌથી પહેલાં જે છે આપણે 15 ઓક્ટોબરનું જે કરંટ અફેરના જે લેક્ચર છે તેની આપણે વાત કરી રહીએ। જે કંઈ કરંટના બનાવો છે તે જોઈ લઈએ, અને સાથે સાથે જીકેની અંદર જે આપણે 6 થી 7 પ્રશ્નો કે 8 પ્રશ્નો જે જોઈએ છીએ, ટોટલ 20 પ્રશ્નો છે તે જોઈ લઈએ। સૌથી પહેલો પ્રશ્ન, કેન્દ્રીય રક્ષા મંત્રીએ મુંબઈ ખાતે કયા 2 યુદ્ધ જહાજને લોન્ચ કર્યા? आई थिंक 15 दिवस पहलाનો જ આ બનાવ છે, એટલા માટે વિદ્યાર્થી મિત્રો આપણે અત્યારે લઈ લીધો છે। તો 2 યુદ્ધ જહાજ, સૌથી પહેલું છે INS સુરત અને બીજા નંબરે આવશે INS ઉદયગીરી। તો બંને છે યુદ્ધ જહાજો, એને આપણા કેન્દ્રીય રક્ષા મંત્રીએ મુંબઈ ખાતે લોન્ચ કરેલા છે। ત્યારબાદ બીજા નંબરનો પ્રશ્ન જોઈએ કે વર્લ્ડ ટીચર ડે 2022 ક્યારે મનાવવામાં આવેલ છે? તો ગઈ 5 ઓક્ટોબરના રોજ જ દોસ્તો વર્લ્ડ ટીચર ડેની ઉજવણી કરવામાં આવેલી। તો આ પ્રશ્ન પણ ખાસ કરંટ અફેરનો છે, તો યાદ રાખજો। આગળ વધીએ, ત્રીજા નંબરનો પ્રશ્ન છે, તાજેતરની અંદર મુખ્યમંત્રી ડેરી પ્લસ યોજના કઈ રાજ્ય સરકાર દ્વારા શરૂ કરવામાં આવેલી છે? તો મધ્યપ્રદેશની જે રાજ્ય સરકાર છે એ લોકોએ અત્યારે હાલની અંદર મુખ્યમંત્રી ડેરી પ્લસ યોજના છે તે શરૂ કરેલી છે। અને શા માટે શરૂ કરેલી છે એની આપણે વાત કરીએ તો આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ્ય છે તે મધ્યપ્રદેશની અંદર જે કાંઈ પશુપાલનને ઉદ્યોગો હોય તો તેને વેગ આપવાનો છે। સાથે સાથે દૂધ ઉત્પાદન ક્ષેત્રની અંદર, એટલે કે દૂધ આપતા જે કંઈ પ્રાણીઓ છે એ લોકોને કઈ રીતે જાગૃત પ્રાણીઓ છે, તો એ પ્રાણીઓ પાછળ કેટલો ખર્ચ કરવામાં આવશે તે ખર્ચમાં પણ વધારો કરવામાં આવેલો છે। અને એ દૂધ ઉત્પાદન ક્ષેત્રમાં ક્રાંતિ લાવવા માટે આ પ્રકારની યોજના છે તે શરૂ કરવામાં આવેલી છે, એટલે કે જાગૃતતા લાવવા માટેનું આ એક પહેલ શરૂ કરવામાં આવેલું છે। ત્યારબાદ 3 નંબરના પ્રશ્નો જોઈએ। 4 નંબરનો પ્રશ્ન જોઈએ એ પહેલાં દોસ્તો, ચેનલની અંદર નવા હોય, ચેનલને ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરી રહ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બાજુનું બેલ આઇકન પ્રેસ કરી દો। ડેઇલી જે કરંટ અફેરનો વિડીયો છે તે તમને અવશ્ય આ ચેનલની અંદર મળી જશે। બીજું, અગાઉના વિડીયો જોવો હોય તો તમે જે આપણું પ્લેલિસ્ટ છે જીકે એન્ડ કરંટ અફેર સિરીઝ ડેઇલી ડોઝ, એ પ્લેલિસ્ટમાં જઈ અને આગળના તમે વિડીયો જોઈ શકશો। જોઈએ આગળનો પ્રશ્ન કે ભૌતિક વિજ્ઞાનના ક્ષેત્રમાં નોબેલ પુરસ્કાર 2022થી કોને સન્માનિત કરવામાં આવ્યા? તો હાલમાં જ તમને ખ્યાલ હશે કે નોબેલ પુરસ્કારનું લિસ્ટ જાહેર કરવામાં આવ્યું। એમાં ટોટલ વિજ્ઞાન ક્ષેત્રની અંદર છે, ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રની અંદર અલગ અલગ ક્ષેત્રની અંદર અલગ અલગ એવોર્ડ્સ અપાતા હોય છે। જે કંઈ પણ એવોર્ડ્સ આપવામાં આવે છે તેની ચર્ચાઓ આપણે પ્રશ્ન સ્વરૂપે અહીંયા કરી લેતા હોઈએ છીએ। તો આજે જે પ્રશ્ન છે એ છે કે ભૌતિક વિજ્ઞાન ક્ષેત્રે, તો એમાં 3 વ્યક્તિઓ છે એને આ એવોર્ડ આપવામાં આવેલો છે। સૌથી પહેલાં છે જોન એફ ક્લોઝર, ત્યારબાદ બીજા નંબરે છે એલન એસ્પેક્ટ, અને ત્રીજા નંબરે છે એન્ટોન જિલિંગર। તો આ 3 વ્યક્તિઓ છે તે તમે ખાસ યાદ નામ રાખી લેજો। 1-2 વાર વાંચજો એટલે યાદ રહી જશે, એટલો બધો પ્રોબ્લેમ નહીં આવે। આગળ વધીએ દોસ્તો, 5 નંબરનો પ્રશ્ન, ચુનાવ આયોગના નવા નેશનલ આઇકોન કોણ બનેલા છે? તો આ પ્રશ્ન અગાઉ પણ આવી ગયો છે, પણ તેમ છતાં આપણે જે કાંઈ કરંટ છે તે જોતા જ જઈએ છીએ। જવાબ આવશે પંકજ ત્રિપાઠી, કે જેને ચુનાવ આયોગના નેશનલ આઇકોન તરીકે પસંદ કરવામાં આવેલા છે। ખાસ કરીને અહીંયા જે ચુનાવ આયોગ છે તેનું કેન્દ્ર ક્યાં આવેલું છે, મુખ્યાલય ક્યાં આવેલું છે? જવાબ આવશે નવી દિલ્હી ખાતે। અને એના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે અત્યારે કોણ ફરજ બજાવી રહ્યું છે? તો તમારે જવાબ લખવાનો થશે રાજીવ કુમાર, કે જે અત્યારે તે ચુનાવ આયોગના ચીફ એક્ઝિક્યુટિવ ઓફિસર તરીકે ફરજ બજાવે છે। 6 નંબરનો પ્રશ્ન, સંયુક્ત રાષ્ટ્ર શરણાર્થી નેશનલ પુરસ્કાર 2022 કોને એનાયત કરેલો છે અથવા તો કોને જીતેલો છે? જવાબ આવશે એન્જેલા મેકલ, કે જેને આ એ પુરસ્કાર છે તે મળેલો છે। ત્યારબાદ 7 નંબરનો પ્રશ્ન જોઈએ દોસ્તો કે ભારતનો સૌથી જૂનો, અહીંયા સૌથી આવશે, ઓકે, એ કરેક્ટર સુધારી રહેજો। તો ભારતની સૌથી જૂનો રાષ્ટ્રીય પાર્ક કયો છે? તો કાર્બેટ નેશનલ પાર્ક, બધાને ખ્યાલ હશે। ત્યારબાદ અપ્સરા અણુભઠ્ઠી ક્યાં આવેલી છે? તો અપ્સરાની અણુભઠ્ઠી છે તે ટોમ્બ્રે ખાતે આવેલી છે। ત્યારબાદ 9 નંબરનો પ્રશ્ન જોઈએ કે શરાવતી નદી પરનો જોગનો ધોધ કયા રાજ્યની અંદર આવેલો છે? ખાસ કરીને આ શબ્દ યાદ રાખજો, જોગનો ધોધ, તો એ છે દોસ્તો કર્ણાટક રાજ્યની અંદર આવશે। ત્યારબાદ આગળનો પ્રશ્ન 10 નંબરનો પ્રશ્ન છે કે ગરમ કાપડ ઉદ્યોગની પહેલી જે મિલ છે તે ક્યાં શરૂ કરવામાં આવેલી? તો ગરમ કાપડ ઉદ્યોગની પહેલી જે મિલ છે તે કાનપુર ખાતે શરૂ કરવામાં આવેલી। ત્યારબાદ 11 નંબરનો પ્રશ્ન, કાગળ માટેની પહેલી મિલ ક્યાં શરૂ થઈ હતી? તો કાગળ બનાવવા માટેની પહેલી મિલ છે શ્રી રામપુરા સ્થળ છે ત્યાં પ્રથમ મિલ શરૂ કરવામાં આવેલી। ત્યારબાદ આગળનો પ્રશ્ન, જાપાનનું માન્ચેસ્ટર તરીકે કોને ઓળખવામાં આવે છે? તો જવાબ આવશે ઓસાકા। ત્યારબાદ એક બીજો અહીંયા 13 નંબરનો પ્રશ્ન મિક્સ થઈ જાય છે, પરંતુ કોઈ વાંધો નહીં, કે ગુજરાત સરકારમાં પ્રથમ લોકાયુક્ત કોણ હતા? તો જવાબ આવશે ડૉક્ટર DH શુક્લા, ઓકે।
ત્યારબાદ આપણે આગળ વધી જઈએ 13 નંબરનો પ્રશ્ન, પાણીમાં રહેલ કયા તત્વને કારણે તે હવામાં ઉડી જતું નથી? જવાબ આવશે હાઇડ્રોજન. ત્યારબાદ વાત્રકને કાંઠે ભમરીયો કૂવો અને ચાંદા સૂરજ મહેલ બનાવનારનું નામ જણાવો. જવાબ આવશે મહેમદ બેગડો. જો બધા પ્રશ્નો મિક્સ આવે છે. આગળ આપણે વાત કરીએ તો એ બધા ભૂગોળના પ્રશ્નો હતા, ધોધ ને એ બધી વસ્તુઓ. અહીંયા જો ઇતિહાસના પ્રશ્નો આવશે તો જીકેમાં આ પ્રમાણે જ રહેશે. ગમે તેથી પ્રશ્નો આપણે ભેગા લઈ લઈશું. ત્યારબાદ જો આ બધા પ્રશ્નો છે તે અમુક જે જીકે રિલેટેડ છે કે સંયુક્ત રાષ્ટ્રનો ધ્વજ કયા વર્ષમાં અપનાવવામાં આવ્યો? તો ભારતે સંયુક્ત રાષ્ટ્રનો ધ્વજ છે 1947ની અંદર અપનાવ્યો. ત્યારબાદ 16 નંબરનો પ્રશ્ન, મહર્ષિ અરવિંદનું જન્મસ્થળ જણાવો. જવાબ આવશે કોલકાતા. જોઈએ 17 નંબરનો પ્રશ્ન કે કઈ સદીથી ગુજરાત નામ ચલણી બન્યું? તો 14મી સદી, નરસિંહ મહેતાનો એ બધો સમયગાળો છે, બરાબર. એ નામથી ગુજરાત છે, ગુર્જર સૌથી પહેલાં તો તમને ખ્યાલ હશે ગુર્જર શબ્દ છે, એના ઉપરથી પછી ગુજરાત નામ અસ્તિત્વમાં આવ્યું છે. ત્યારબાદ ગુજરાતના પ્રથમ ઉર્દુ ગઝલકાર કોણ છે? જવાબ આવશે વલી ગુજરાતી. આગળ વધી જાય, ડાયમંડ કટિંગ ક્ષેત્રે સમગ્ર વિશ્વમાં સુરતનો હિસ્સો કેટલા ટકા છે? જવાબ આવશે 80%. કેટલા ટકા? 80%. ત્યારબાદ ગુજરાતમાં સૌપ્રથમ સુતરાઉ કાપડની મિલની સ્થાપના કોને કરી? રણછોડલાલ ચોટાલાલ. તો દોસ્તો 20 જેટલા પ્રશ્નો છે આજે અહીંયા સુધી આપણે રાખીએ છીએ. જ્યારે ફરીથી મળીશું ત્યારે બીજા પ્રશ્નોને જોઈશું. આજે જે 15 ઓક્ટોબર છે તેનો પણ વિડીયો તમને મળી જશે. 16 ઓક્ટોબર છે તેનો પણ વિડીયો તમને આજ રાત્રે સુધીમાં તમને મળી જશે. થેન્ક યુ ફોર વોચિંગ ધીસ વિડીયો. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.